બાપ માતા તોરી અખર નાગણી રે રે પિતા જા અરે બાપ પિતા તારા શંકર જેવા દે રે રે રજા અરે બાપ ધનુર્વતી નાગણીએ તને નેણું માંથી નીખો એ યતો નો કુળ નાગનો આણે જરે રે હે વિરોજા અરે બાપ વિકે છે મન ભાઈ દોષે માંગણીઓમાં એ યતો તેત્રી હે દેવને છોડાવા રે રે એ રામોજા અરે બાપ રામને વાલી રામ કરી સીતા ને વાલા રા એ યતો ભમરા ને વાલા એના ફૂલડા રે હાલો હાલો બાપ જાવો અમદાવાદ શેરમાં એ યતો નાટાય રામને મળવા રે પણ કે એ ગાંડી કાટો મોરિયો અરે રે મારી ભાઈ ગાંડી તે તો લોઢાના કમાડ પણ મારી પહોંચી ગઈ એ મારી ગાડી પહોંચી ગઈ દિલના દીવાન લગી એ મારી હુલ મુંદડા આવી મારી ગાડી તે તો હાથ લઈ મારી બરડો હતો મારી ગાંડી 52 લાખનો પણ ગુજરાતી ઓઢણી મારી ગાંડી કે ગઈ વિનાય તેથી રોડવા હાલી ગોધમાં જેવા ડુંગર ને એક મારા ટોટાના કરભાગલાનો ધણી મારી ગાંડી કહેવાય બાબો આપણે બધાય ગાંડી કહી છે પણ અસલ નામ તો મારી ગાતરાળ છે બાપ પણ જગતની માલિકા ગાંડી કેમ કહેવાની બાપ પણ નરાધમ ગાંડાને મે ગાંડીએ ડાયા કર્યા તા તેથી નામ ધૈરા મારી ગોદ માં ડુંગર વારી ગાંડી દેવ ગતરાડ પણ મૂળ વાડેરના રાજની માલિકા એ અંગ્રેજોનો રાજ હાલે બાપો કદાચ ગોઈતમાં જેવો ડુંગર હોય ને હા અમારે અશ્વિનભાઈ લાવડિયાને મોજ આવી ગઈ મારા જજમાન છે 200 રૂપિયા દઈ અને એના ભેખને વધાવે મારી ભગવતી કાયમની માટે લીલા લહેર કરાવે મારી જગદંબા તમને જાજુ આપે બાપો ગોઈતમાની ગાંડી કહું બાપ એ મૂળ વાડેરની અંગ્રેજોને સામે વેદ હલતા હતા ભાઈ હે પેલાના સમયની માલિકા એક કોઈ વાયક આવતા અત્યારે વાયક આવે કંકોત્રી આવે કોઈ હારા સમાચાર આવે કોઈ નરવા સમાચાર આવે બાપ પણ પેલાના ઈ સમયની માલિકા એ ઈ બાંધવાના વાયક આવતા પણ મારી ગોઈતમાં ડુંગરની મારી ગાંડી કેવા લાગી બાપ એ મારા બડવા અંગ્રેજોની સામે તારે વેલ હાલ મારા દીકરા
હું તારી ગોઈતમાં ડુંગરની ગાંડી આજ હારું નથી ભારતી, પણ કદાચ જગતની માલિપા એ હું ગોઈતમાં ડુંગરની ગાંડી એટલું કેવા લાગુ મારા મુડવા, કદાચ અંગ્રેજોની સામે યુદ્ધ કરવા જા, લડાઈ કરવા જાને, તેથી મને ગોઈતમાં ડુંગરની ગાંડીની એક ટપોરો કરજે મારા દીકરા. પણ એ મોડું વાઢેર ને અંગ્રેજોના વાયા કાઢ્યો ને અને પોતે એમને નીકળી ગયા બાપ, અને અંગ્રેજોના બાણથી જેથી મોડું વાઢેરની છાતી વિંધાડી ને તેથી મારી ગોઈતમાં ડુંગરની ગાંડી કહેવા લાગી બાપ. મારા ભણવા મેં ગાંડી એ તને ના પાડી હતી ને મારા દીકરા, પણ છેલ્લી ઘડી એ જમને વેદ ને વાર થઈ ગયા હોય, જીવ જાય જીવ આવે, જીવ જાય જીવ આવે બાપ. એ આકાશમાંથી વીજળી થઈ મારો બાપલીઓ, અને મારી ગોઈતમાં ડુંગરની ગાંડીએ એ મોઢું વાડેરની પોતાની હથેળીની માલિપા હથેળીની માલિપા લઈ અને મારા મડવાને કીધું કે મારા મડવા માંગ માંગ જો જગતની માલિપા કરી ન દઉં ને એ તો હું તારી ગોઈતમાં ડુંગરની ગાંડી નો હોય બાપ. જગતની માલિપા માંગ અને હું ગાંડી જો દેતા પાછી પડું ને તો હું ગોઈતમાં ડુંગરની ગાંડી નો હોય બાપો. કદાચ મારો મડવો એમ એના મુખની માલિપાની શબ્દ એવા નીકળી જાય, મારી હવે તો જીવને જમને વાદ હાલે છે મારી. જો તું મને માંગવાનું કહેતી હોય ને તો ગોમતીના ઘાટની માલિપા મારા શબ્દને એકવાર નવડાવી દે મારી. તો ધરાવાડી મારી ધોડજે એ મારી લોબડીએ રાખજે લાજ, પણ પાણીમાં એ માડી મારી ખોડિયાર ના હતા પરમાન. અરે રે મારી મછારો બે બોલે મારી મામડિયાની ખોડિયાર. તો ખજાનો મારી ખોડિયાલ ગણો હોન મારે ખાતે કુટે નહીં, પણ દેને દેને ખોડિયાલ મને ગુજાપમાં દીકરો. અરે રે મારી લઈને ઉને રાખી બાઈ ખોડિયાલ. પણ ધરાની માલિપા નાયકામાં જાર આજે હંખલા આવે ને કાલે શેવાર આવે બાપો. કદાચ ભાવનગરનો રાજા હે એ મછિયારોને એમ કહેતો હોય કે તારી જાહેરની માલિપા એ ગડધરાના ઘાટની માલિપા હોના રૂપાની માસલીઓ રહીને એ તારી જાહેરની માલિપા મને આવી દે બાપ. પણ આ બાજુ મારી ગાંડી ખોડિયાર ગડધરાના ઘાટની માલિપા બેઠી બેઠી વિચાર કરે બાપો. કદાચ મછૈયારા મારા ગડધરાના ઘાટની માલિપા જાહેર નાય અને જો હંખલા હેવાર સિવાય કાઈ આવા દઉં ને તેથી તો મને મામડિયાની ખોડી અને ખોટ હોય બાપ. ખોડિયાર કેવા લાગે બેટા, કહી દે તારા ભાવનગરના રાજાને કે હવારનો દલ ઉગે રાજા કરણની વેળા થાય, ભલે ઉગે ભાણ ભાણ લઉં તારા મામણા જીવર મરણ જેના જગમાલ યચક ઉગવું બાપ. હવારનો રવિ નારાયણ આબની માલિપા આવે અને પેલું દાંતણ જો મુગની માલિપા નાખે ફૂલ સોટે સોટાડી ન દઉં ને એ તેથી તો હું ટોટાની ગાંડી ખોડિયાર નો હોય બાપ.
અન મારી કેડમાં રમાયેલા તમે નાના નાના બાળ પણ મારી ઘડા વડાએ માં સિકોતર કુતર નાંગરો એ તેથી રમે મારા સંદનો ધણી મારી માલબાઈ સિકોતર મારે કર્મના અને મારી વિધાતા લખે એમાં એવડા લેખ પણ લેખમાં મારી અમારી સિકોતર હવે મે એ જેજી લઈ લે ને બાઈ કલમ ને ઠળ્યો હાથમાં રાહડે રમે મારી રાહડે રમે મારી ગાડી સિકોતર રાહડે રમે અરે હો હો મારી રાહડે રમે મારી વેડલે રમે દરિયાની દેવ મારી રાહડે રમે માં ખડથી આવ્યો જેનો પુણ્ય રબારી ના પણ ઢેલડી નગરીએ ને જોને દીધા માથાના બલિદાન અરે રે તે દિવેલી ને કરવા મારા પૂના મામા વાર આ તો સૂરજ ને રણ ને કોણ શીખવે એ ઓલી રણે ને ચેડાની મારા વિરાટ મને રીત પણ જાજી ફોજમાં મારા વીરા તારે એકલા જીતવા એ ઓલો હાઈલો ને મારો વીરો રીંગણામાં ખંડતી મામા આવ્યા અરે જેના પુનિયા રબારીના ઓતર ખંડથી આવ્યા પુનિયા રબારી જેના નામ બાપ પણ જગતની માલિપા એ હવ દેવનો આગેવાન વીર ખેતલો હોય પણ આ બાજુ મારી ધાબડિયા વરણની માતા મસોનો આગેવાન મારો પુનિયો રબારી કહેવાય બાપ અને એ મારી પુનિયા મામાને યાદ કરવા હોય બાપ અને એ મારો પુનિયો રબારી હાલ હાથનો મામો આવે પણ કેવો આવે બાપ હે એ હારે તારી લાખીની હાંડ પલાણ ને મારા પુનિયા મામા
એ રબારી મામા એ રાયકા મામા જાવો તર દે મેળે એ હારીએ તારી ઓ ધોણમાં ડોબલા પરપુના મામા રોબારી મામા રાઈકા મામા જાવો રે દેવલ મેળે આડો ના ડોકે હોનાર લારે મામા એ ઊંચા મોટા વાડી મચો ઊંચા મોટા વાડા ઊંચા ઓટા વાળી ઊંચા ઓટા એ વાળી હા મારો કનૈયા સ્ટુડિયો હા આ વ્રત સાઉન્ડ હા એ ઊંચા મોટા વાડી મચો ઊંચા મોટા વાડી ઊંચા ઓટા વાળી મચો ઊંચા ઓટા વાળી માડી ફાગલીએ ફરસી માડી મુંદવે માની ફાગલીએ ફરસી મુંદવે તન માની અરે ગમારાને દીદી મારી જાડા વટાન ગાદી મારી ગાંડીએ બાપ પણ હાલ હાલ એ મારો ભુનિયો રબારી અને એની માતા મસો છે બાપ ફાગલીએ ફરસી મુંદવે મારી મસો તન માની પણ મારી ગમારાને મારી દીદી જાડા વડાની ગાદી પણ મારી હરૈયા ભરવાડ ને દીદી મારી મસોઈ હાયરું અરે ઓલા ફતાહાનિયા ના મારી નેહમાં મારી ધાબડિયારી મસો ધમ ધમ ધાબડિયારી માડી પતાડીએ મામસો પાણી આઈસરા ઓલી હલકી લીધી મારી મસોએ જને હેલો રે પણ વાકા નેરના મામસો તાર પાણી આઈસરા એ માડી હલકી લીધી મારી મસોએ હેલ જોએ માડી મઈ જાજા મારા નો ધારાનો મારી મસો મારો યાદાર કહેવાય એ માડી ક્યાં ગઈ મારા ભોરડા ભરવાડ નો મારી મસો મન નું માદડિયું માડી વેલી કરી દે મારી મસો મારી વાર એ માડી ક્યાં ગઈ મારા હો બાવડલા ના જાડવાનો ધણી મારી મસો એ મારી ભાગલનો મારી મસો તું ભેરું કેવાય મારી ભાંગલનો મારી મસો મારો ભેરું કહેવાય ભાંગલનો મારી મસો ભેરું કહેવાય બાબો જગતની માલિકા મારા ભરોડા ભરવાડ મારી મસોને એમ કહેતા હોય માડી કદાચ ગાયો ગઈશું ને મારી દુજાણા દેજે અરે લાંબા ઘુમટે દેજે મારી વવારોની લાજ બાબો એ મારી મોરબીના કાંઠાને માતા મસો રમતી હોય બાબો અને એ મારા ભરોડા ભરવાડ મારી માતાને વિનવતા હોય પણ કેમ વિનવે બાયા સાવર
સાવરિયો કઈ સારા નો ગવાડ એ સાવરિયો કઈ સારા નો ગવાડ એ મારી વઈ રે મારો મોછો માગોવાડ એને ખોબે રે કામડ ને હાથમાં ગેડિયા એ સાવળિયો મારી સાડાનો ગોવા પેરે કામડને હાથમાં ગેડિયો મારી ગઈ રે મારો વસ્તીનો ગોવા વાલા એ થઈ ગયા હવાર કેવાય પણ મારા નો તારા નો મારી મસો મારો યાદ પણ મારા ભાગલ એ માણા નો મારી મસો તું બેરું કેવાય અરે મળી જાય ગલે મારું ધાબરિયો વરણ મળી જાય ગલે મારું ધાબરિયો વરણ નાનપણ હાંભરે મોટા એની મજા પછી મને કડવી લાગે કાગડા બાપ હે પણ કદાચ મુક્તિ ભણું બા એ મને હાથે નાનપણ હાંભરે મોટા એની મજા પછી મને કડવી લાગે ભાઈ કાગડા કદાચ જગતની માલિપા હૈયા કેરો કરો આગલો તો જીગલો જીતરા તનો ઢોણે લઈને એ તેથી તો મારી મસોને ફોઈટ હોય બા ફોઈટ હોય બા ફોઈટ હોય બા ઈટુના ઓરડા ચડાવું મત મધરો મોરબી કોઠો ચડાવું મડી ક્યાં ગઈ મારા ધાબરિયા વરણ નોંધણી મારી માતા મસો મરનો ધારા મણાનો મારી એ મારી મોરબીના કોઠાની માતા મસો મારો આધાર કહેવાય પણ કદાચ એ મોરબી શહેરની માલિકા વાઘજી ઠાકોરના રાજ હાલે બાબો પણ કદાચ મોરબી શહેરની માલિકા ઢેલડી નગર અને ઢેલડી નગરની માલિકા એ વાઘજી ઠાકોર જો મેલ બનાવે એ દિવસનો ચણે જો રાતે પાડી નો નાખું ને એ તો હું માતા મસો નો હોય બાપ મસો નો હોય બાપ મસો નો હોય બાપ વાઘજી ઠાકોરના રાજની માલિપાથી હાથ હાંડો એમ કહેવાય કે ઢેલડી નગરની માલિપા આવી ગઈ બાપો ઈ મારા ભરોડા ભરવાડના નાના નાના નેહડા હતા મારા બાપલીઓ અને નેહડાની માલિપા એમ કહેવાય
હવા વેતના ફળેવના જેવડી એ માતા મસોની ડેરી હતી મારો બાપલિયો હે અને એ વાઘજી ઠાકોરના સૈનિક આવી અને વાઘજી ઠાકોરનો હુકમ હતો મારો બાપ કે ભોરુડા ભરવાડના નેહડા રહ્યા ને એ મસો નદીની માલિપા પધરાવી દયો બાપ એ નેહડા તો મારો બાપ પધરાવી દીધા પણ મારી મસોની નાની એવી ડેરી હતી ને મારો બાપ હે એને મસોની નદીમાં પધરાવી ને તેથી મારી મસોને ખોટું લાગ્યું તું બાપ હો વાઘજી ઠાકોર એ ઢેલડી નગરની માલિપા એ રોહિતની માટે મેલ બંધાવે એ દિવસે તણેને જો રાતે પાડી નાખે બાપો પણ વાઘજી ઠાકોરના રાજની માલિપાથી એમ કહેવાય કે હાથ સૈનિક તો ગયા પણ પોતે એમ કહેવાય કે વાઘજી ઠાકોર ઢેલડી નગરની માલિપા આવીને ઉભા રહી ગયા બાપ એ નેહડાની માલિપા હાતક વરની દીકરી અને હાતક વરીની દીકરીના એમ કહેવાય કે રૂવાડે રૂવાડે માય મારી મસો બેટી થયો બાપ એ હાતક વરની દીકરીના રૂવાડે રૂવાડે મારી કારી ભૂરી મસો આવી બાપ લે મારા વાઘજી ઠાકોર તારા રાજની માલિપા આજે મેલ નો બનાવવા દો ને કાલે મેલ નો બનાવવા દો બાપ હે વાઘજી ઠાકોર આજે મેલ નો બંધાવા દઉં કાલે મેલ નો બંધાવા દઉં પણ મોરબી શહેરની માલિપા આજ મારું મસીનું મંદિર બનાય અને કદાચ જો તારો ઢેરડી નગરનો બંધ નો બાંધું ને એ તેથી તો હું ધાબરિયા વરણની મારી મસો નો હોય બા મસો નો હોય બા મસો નો હોય બા મારા ટોટાના એક વેણ વટાવનો ધણી મારી ગાડી મારી મસો કેવાય હા મારી થાપાની મમાય હા એ મારી હુરજા બેન હાઈલા મારી મોમાઈ સાસરે પણ ઓ તપીએ માંગી મારી મુડુની મોમાઈ મારી કર છોડા મુડુ તણા તેથી મનસા રૂપે બોલી મારી મનસા ગરી મોમાઈ એ મારી માવલ હું તો મારી મોમાઈ મેડીએ માવલ હું તો મારી મોમાઈ મેડીએ અને ભણકારા લાગે મને 12 મણિયા ભાટના પણ કદાચ હે માવલ હું તો મેડીએ એ માવલની માથે મોરલા ઠોકતા હતા બાપ માવલ હું તો મેડીએ મને ભણકારા લાગે મને 12 મણિયા ભાટના બાપ કદાચ જગતની માલિકા એ હુંજા બેન રહીને એ મારી મોમાઈના અખંડ ધૂપ ને દિવેલિયા કરતી હતી બાપ જુનાગઢની માલિપાથી પૈણાવી પહટાવી અને દ્વારકાના રાજની માલિપા જાય બાપો એ હુરજા બેન પૈણી પહટી અને દ્વારકાના રાજની માલિપા જાય બાપો પણ હાગડા વાટેરના રાજની માલિપા કોઈ દેવ દેવીની ધુકેલિયા નો થતા અગરબત્તી નો થતા બાપો કદાચ કોઈ દેવી દેવતાનું ધુકેલિયું હવન કર્યા હોય મારો બાપલિયો તો ઠેપો મારીને ઘા કરી દેતો બાપ પણ આ બાજુ ઈ જુનાગઢની માલિપાથી બેન હુરજા રહીને ઈ પોતાની કરની મોમાઈ એ મારા મોડુની મોમાઈને લઈને દ્વારકાના રાજની માલિપા જાય બાપો જાય બાપો જાય બાપો એક દિનો સમય બને સમય સમયને માનશે નહીં સમય બલવાન બાપ
પણ એક દિના સમયની માલિપા એ હુરજા બેલ રહીને એ મોમાઈની આરતી કરતી હતી મારો બાપલીઓ. અને આરતીનો ઝીણો ઝીણો અવાજ એમ કહેવાય કે હાંગડા વાઢેરના કાનની માલિપા સંભળાનો બાપ. અને ઈ કહેવાય ખવા મણનો ઢોલિયો એ હુરજા બેનની છાતી માથે રાખી અને ઈ સાબકાના ઘા કરવા માંડ્યો બાપ. એ હુરજા તું તારી મોમાઈની ભક્તિ કરસ ને બાપ. એ હુરજા તું તારી મોમાઈની ભક્તિ કરસ ને લે હવે બોલાય તારી મોમાઈને. હું હાંગડો વાડેર છું જગતની માલિપા તારી મોમાઈ આયા આવે ને માડી બાઈ બાઈ માં ઘણો ફેર હોય પણ જો તારા કરતા એક કોક મરદ મુસારાને ધાયરો હોત ને તો મને મોમાઈ માર નો ખવરાવત બાપ હો. આટલા શબ્દ જા એ હુરજા બેનની મુખની માલિપાથી નીકળે અને મોરાના ધાડવાની માલિપાથી એ મારી મોમાઈની હાઈટ આવે બાપ. કદાચ મારી એ મોમાઈની હાઈટ આવે રણજણ છડાક દ્વારકાના રાજની માલિપા આવીને ઊભી રહી જાય બાપ હો. આ બાજુ હાંગડો વાડેર પોતાના મેલની માલિપા પરનિદ્રાની માલિપા હોતો હોય બાપ હો. અને તેથી મારી મોમાઈ કેવા લાગે કે લે દીકરી હુરજા એ મારી હુરજા તું કે એમ આજ કરી દઉં તું કે તો આને મારી નાખું તું કે તો આને સજા આપી દઉં બાપ હો. પણ તેથી બેન હુરજા હતી ને માતા આને ભરાય નહીં આને સજા અપાય મારી. આ મારો ભરથાર છે ચૂડી ચાંદલો છે મારી આને ભરાય નહીં. આ જગતની માલિપા રંડાપો ભોગાવો ને એ બહુ ખોટી વાત છે મારો બાપલીઓ હે અઘરી વાત છે. પણ તેથી મારી એ મોમાએ હાંગડા વાડેરને સજા આપી પણ કેવી આપી બાપો. હાંગડા પીરને હાડિયું તને પાવના પેડામાં ઉતારું તો માન દેવું મોમાય મોમાય. પણ મેલની માલિપા હોતેલો એ બારમણીઓ માટે એમ કહેવાય કે ભર નિદ્રાની માલિપા હોતો તો અને જગતની માલિપા આજ મારી મોમાય કેવા લાગી બાપ હો. એ મારી હુરજા જો એને હાડીયું પહેરાવું માથે હલકી હેલ લેવરાવું અને કદાચ જો પાવીના મેળામાં ઉતારું ને તો મનસાગરી મોમાં ઉતારું બા. વેલી કરજે કાપડે આવી કરડી કરજો સહાય. વેલી કરજો આંટડીએ યસવાર માતાજી મારી આંટડીએ યસવાર. માતા તોરી નાગણી પિતા ખેતલા શંકર જેવા દેવ પણ ધનરવતી નામની નાગણીએ જલમિયા
એ મારો નવકુંડ માયલા મારા વીર કેટલા નાગજો એલે રૂલે રૂલેવા એલે રૂલે રૂલેવા એ નાગલે રૂલેવા પરમણો કરલે રૂલેવા એ ધરતી માયલો રાજા વીર ધરતી માયલો રાજા એ લડતો લડતો આવ્યો વીર લડતો લડતો આવ્યો જો એ ભર્યું નો પૂજેલો વીર ભર્યું નો પૂજેલો મર ખેદલ માળો રાજા મર ખેદલ માળો રાજા એ રાપડીએ નો કાણો વીર મોરલીએ લલતાણો મર ખેદલ માળો રાજા મર ભુજના ગલનો રાજા પણ ખજાનો ખજાનો મારી ખોડિયારનો હરે રે મારી ખોડિયારનો ખજાનો કોઈ દી ખૂટે ના હા મારી વાકલી પીપર મારી ખોડિયાર હા મારી ખોડિયાર હા પણ ક્યાં ગઈ મારી પીપરવારી આજ માતા મારી ખોડિયાર હા ટોટાની ખોડિયાર ખોડિયાર બાપ એક ટોટાના કર ભગવાનની માલિકો એક મામણિયા માતાની દેવ ખોડિયાર બેઠી છે બાપ આજે ટોટા આજ કદાચ એક માણાના મોગીડા બની મને ખોડિયારને યાદ કરે ને ભલા માણા એ મેઘલી રાતનો સમય બને ને મને ટોટા મને ખોડિયારને એકવાર યાદ કરે ને મેઘલી રાતે જો આવીને ઊભી ન રહી જાવ ને તો મને ટોટાનું ખાધેલું મને ખોડિયારને હરામ્યો હો મારી ગઢ જૂને ખોતા પડે મારી ભુવા વિના ના મારી ટોટાની ખોડિયાર વકલે ના મળી એ છ રામ હોવા છતાં આમ તો રામ રાજ વાંચ્યું જાય તેથી હુમલ દે બરમાં મારી ખોડિયાર માં ઘોડો પાથરીને કહેવા માંડે ખોડિયાર એવા અમારે ભાઈ કિશોરભાઈ કોઠીબાર એને મોજ આવી ગઈ 200 રૂપિયા દે માતાજીનો માનવો વધાવે મારી જોગ માયા એને ચારે હાથનો સાયો રાખે બાપો
તલાવડીની ભાઈ રે મારી ઘોડલો માને માયા રે એ સિદોરી તલાવડીમાં સબો સભ્યો મોટી રે પણ આવે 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 મારા ટોટાના કર ભાગલાનો ઘોડિયાર મારો દીપો ગણી આવે એ લાગિયા લાગ માંડી જાય એ ઓલા કામણ કરવા આવે મારા ટોટાના બુઆ હવે કોઈ આંગળી લાંબી કરે બાપ આજ મારા બાના તારી બુઆ સામે કદાચ મારી લોબડી નાખી ધૂણમાં બેઠો હોય કે કદાચ મારા ગામની માલિપા નહીં કદાચ વિદેશની માલિપા કદાચ મારી લોબડી લઈને હાલ્યો જાય મારા બુઆ સામે કોઈ આંગળી લાંબી કરે ને જો ભોની માલિપા ભંડારી નો દઉં ને અરે તો મને ટોટાલા ખાધેલા મને આમ જો ગાડી ખોડિયાર ને હરામાં થઈ જાય હો એ મારી ઘોડલ છે મમતાડી રે હો માં એ મેં તો ટોટાના મઠમાં આડી રે હો માં મળી હા મારો ધોરણ મારી ગાંડી મારો યાદર પણ ક્યાં ગઈ મારા ટોટાના એક વેણ વટાવનો ધણી મારી ગાંડી મારી જગતમાં મારી ભજે એને ભૂલાય નહીં મારી જગતની મારી માં ભજે એને ભૂલાય નહીં બાપ કદાચ કાલ હવારે હું થાહે એ જાણ્યું નહીં જાનકી ના નાતે બાપ હો મેં કીધું ને ભજે એને જગતની મારી માં ભૂલાય નહીં બાપ કદાચ મારા હરજણ બાપાએ એ 5 આંગળીના ટેરવે મારી ગાંડી જમાડી છે ને બાપ કદાચ મારા જો ટોટાના ખાધા હરામ કરું ને એ તેથી તો મને ગાંડી ગતરાળ ને ફોટ પડી જાય બાપો
એ મારી ગાંડી ગજરાડ તારી લીલાય પાન એ મારી ગાંડી ગજરાડ તારી લીલાય પાર માડી રડિયાડા રે હલા મારવતી ની માં એ ગોતમાના ડુંગરે ગરજતી ની માં હા ગુજરિયા હા એ મારી ગાય કેરા રૂપ તો મેલી દાતા હો અમે ગાય કેરા હાલો ગાય કેરા મારી ગાય કેરા રૂપ તો મેલી દાતા ઓલા ગોદમાના દતડા ને માર્યો તો એલા ભાગી એલા ભાગી એલા ભાગી એલા ભાગીલા તારો તળપટીને ઉભમતી એ ગાડી ગોદવાનો ડુંગરે કરાય દીધી હો એ વાડી ના બમરા એ ઓલા બમરા રે બમરા બમરા રે વાડી વેલી સનઈ એ રાહડે રમે માં હેડલે રમે માં સદની શીખો તો રમાડી રાહડ રમે માં એ રૈયો વાલો માં ગાડીઓ વાલો માં સદની શીખો તો રમાડે રાહડ વાલો માં એ પાણીલા રે હૈલા ભાયો પાણીલા હૈલા માં ગેલા સિકોતર માડી પાણીલા હૈલા માં
એ હાકો હાકો પુનરે મમાય ઘુઘરા કમાકે છે હો એ હાકો હાકો પુનારે મમાય એ ઘુઘરા વાગે છે એ તારે જવા જેસલના મેળે ઘુઘરા કમાકે છે મારી પતાડી એમાં મસો પાણી આઈસરા મારી કેડમાં આવી માં મસો હાથ તેદી વાંકાનેર ના મારી મસો એ પતાડી એમાં પાણી આઈસરા અરે રે તેદી હલકી લીધી મારી મસો એ હેલ જો હેલ ક્યાં ગઈ મારા ભોરડા ભરવાડની ને માતા મસો દૂધ પુત્ર ને દીકરા દે દે જમા ભાગે ને ગા એલા બાગુ મંડે માડી બબલ દે દે હર કે બોલો વે જાત મતો ઉચારે હોટામાં આયુ તો નાને નીચે નદીઓ નાની ક્યાં ગઈ મારો ટોટાના એક દી મારો હાકમ ધણીમાં મસો બેટી બેટી કઈરમાં બેટી નથી કોઈની પણ બાબા મચંદ્રનાથ ની ચેલી મારા ગુરુ હતા મચો કે ગોરખનાથ બાપના ભીણ જેવો દીકરો નો દઉં ને તો હું મોરબીના કોઠાવાળી માતા મછો નો કહેવાય બા મચો મારો મે વરવાડું કેરાને અમા મચો મારો મે વરવાડું નાને અમા મારી લીલે લીલે ને બેઠી મેલડી લીમડે અરે રે ઓલું જગત જોડે માં મેલડી તને હા પણ મારી ક્યાં ગઈ મારી હવા વેતની નાગડી
ક્યાં ગઈ મને ધૂળલા ઘણી મલાનો ને વિહામો મેરડી પણ બાપ ક્યાંય મેલડી લીમડે બેઠી હોય ક્યાંય મેલડી આમ જો દરિયાના કાંઠે બેઠી હોય ક્યાંય ઘણી મેલડી નદીના કાંઠે બેઠી હોય ઘણી મેલડી બાવડે બેઠી હોય પણ એક ધૂળનો ધડીમલો અને ધૂળના ધડીમલાની માલિપા કાન્યો જોગી રાવણદેવનો દીકરો માં મેલડીનું જાપ જપે હો મારે મતરી રાતનો વિહામો મારા ભાંગલ ગાડાનો હકનાર મેલડી બાપ મેલડી ને આમ જો ઉત્તર ગુજરાત માંથી અહીંયા ગુજરાત ની ધરતી ની માથે લેવા વાળો અમારો કાન્યો જોગી બાપો અને એ દેવી પૂજક ના દંગાની માલિકો એ માતાજીનો માંડવડાની માલિકોર એ તાવાની માલિકો આમ તો બધા દેવી પૂજકના દીકરા નજર મને કે હમણાં આવી છે મારી મેલડી આવી છે બાપો લાઈવ ને અમારી મેલડીનો ઉકળતા જો ને તાવાનો તાવડો બાપ એ દેવી પૂજક ના દીકરા ટગર આમ જો તાવાની માલિપા નજરો માંડે એક દી થયા બે દી થયા ત્રણ દીના વાણા વહી ગયા ને તો બધા દેવી પૂજક આમ જો જોતા રાવણા રોવા વહી ગયો જોતા રાવણા એક ની માલિપા શ્રાવણ બીજી એક ની માલિકોર ભાદરવો જાય અને મારી મેરડીનો રટણ કરવા માંડ્યાવો કાતો આજે મારી દેવી ઉડણ થઈ ગઈ કાતો આમ તો અમારા વડવાએ કે મારી મેરડીને વેચી નાખી હોય મારી ક્યાં વઈ ગઈ મારા માડવાની જીવાયું એક બાજુ એ દેવી પૂજક ના દંગાની માલિકો રામજો માતાનો પાઠ હાલે દાણા જોરાયું બીજી બાજુ એમ કહેવાય માતા મેલડીનો તાવડો મંડે પણ તાવડાની માલિકા દેવી નો દેખાયો કોઈ નહીં તેથી કોક સમજો માણે કીધું કે બોલાવો ને કોક આમ જો ભગવા ભેગ રાવણદેવનો દીકરો હોય તો એને બોલાવો એને કેવું ડાકના ડમર વગાડે તો આપણી દેવી જાગે તેથી નાના છોકરા જાય આમ જો એ નાના એવા ઝોપડાની માલિકો અમારો કાન્યા જોગી રાવણદેવનો દીકરો રહેતો તો ને આમ જો કાન્યાને બોલાવવા આયલાવો એ કાન્યો જોગી જેની 7-8 વર્ષની ઉંમર થઈ ગઈ બાપ એ દેવી પૂજક ના દીકરા અને કાન્યો જોગી બધા હાયરે રમતા એટલે દેવી પૂજક ના દીકરાએ એમ કીધું કે મારો એક ભાઈબંધ છે રાવણદેવનો દીકરો જેનું કાન્યો નામ છે હાલો ને બાપા એ કાન્યાને બોલાવી એ બહુ સારું ડાક વગાડે છે જો ડાક વગાડે તો અમારી દેવી જાગે બાપ એ નાના દેવી પૂજક ના દીકરા જે કાન્યા જોગીને ઉઠાડવા માંડ્યા રાતે 12 નો સમય બની ગયો છે કાન્યો આમ જો અકર નિંદ્રાની માલિપા હતો એ દીકરા આવીને કાન્યાને બોલાવા માંડ્યા કાન્યા હે કાન્યા બાપ ઉઠને હાલ ને અમારી દેવી જાગતી નથી તારું ડાક નંબર લઈને મારી દેવીને જગાય ને બાપ મારા મધરી રાતનો ગજરો રાતે 12 નો સમય બન્યો એટલે કાન્યો ઉઠીને આમ જો દેવ પૂજક ના દીકરાને કેવો મેનો કા ભાઈઓ આય કાન્યા હાલને જટ અમારા આમ જો એ અમારા નેહડાની માલિકો આમ જો માતાજીનો માંડવો છે ને અમારી મેરડી આવતી નથી
કાન્યા જોગીની 7-8 વર્ષની ઉંમર એ દેવી પૂજકના દીકરા ભેગો આમ તો દેવી પૂજકના માંડવાની માલિપા જાય ને ત્યાં તો બધાય આમ જો આમે નેચવા તાણીને દાંત કાઢવા માંડ્યા હો કે દેવીનું નામ લેતા લેતા આમ જો હાડા તણતીના વાણા વહી ગયા છે પણ તોય દેવી આવતી નથી પણ આ નાના એવા પહોળાથી શું દેવી આવવાની આ પણ જાય કને મારા વાઘરિયા વસતીનો દીવાન મેલડી બાપ એ તેથી 7-8 વર્ષની કાન્યા જોગીની ઉંમર પણ એને દુનિયાની નથી પડી ભાઈ પણ એને તો ખાલી એક ડાક ડમર વગાડી દેવીને જગડવાનો આમ જો ઉત્સવ હતો એને શોખ હતો હરખ હતો બાપો બાપ આજે વાત કરું છું ને બુવા એ ક્યાંની કે મેરડી જ્યાં કઈ પણ પેલા વેલા આયા સૌરાષ્ટ્રની ધરતી ઉપર આવીને એની વાત કરું છું બાપો બાકી મેલડીને કોઈ માનતા નહીં દેવી પૂજક એક જ માનતા બાકી મેલડીને કોઈ માનતા નહીં બાપ તેથી હાથની માલિપા ડમરને ડાકલે અમારો કાન્યો જોગી ભગવા વેકનો દીકરો આમ જો મેલડીને લાડ લડાવવા મેડવો કદાચ આમ જો હોનાના તમે મેલ બનાવી દો હોનાના મેલ બનાવી દો પછી મેરડીને પૂછવા બેન કે મેરડી તારે બેવું છે એટલે ના જ પાડશે શું કામ માતાજી પૈસાની ભૂખી નથી પણ તમારા ભાવનાની ભૂખી છે કદાચ ગરીબ ઝૂંપડું હોય તો મને મેરડીને વાલું લાગશે બેટા તારી આંખમાંથી આવડું પડે ને મને મેરડીને નો ગમે હોય અને તેથી હાથની માલિપા ડમર ડાક લઈને મેરડીનો રાગ કરે ને એટલે મેરડી આમ જો આકાશમાંથી જમીનની માલિપા આવી કાનિયાને કહેવાય મને કાનિયા આવી ગયો બેટા પણ નમસ્કાર મળી તારી વાહે બાંધો મેલા મારા બાંધો મેલા મારી દેવી મળી તે કીધું છે ને કે તારા ભાઈઓને પૂછીને આવજો પણ મારા ભાઈઓ એમ કીધું કે તારે મેલડીનું થવું છે કે ભાઈઓનું મારી હવે મારી પાસે કઈ રહ્યું નથી આમ તો મારા ભાઈઓને મેં મૂકીને આવતો રહ્યો હવે મારી પાસે વડવાની પૂજેલી ડાક છે મારી પાસે ડાક છે ને એક મેલડી 300 બાકી દુનિયાની મારી પાસે આપની મારી પાસે હણી નથી એ ધરતી માથે મારા આમ તો મેલડી સિવાય બીજું કોઈ ધણી નથી તેથી મારી મેલીએ કીધું હાલ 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 મને લઈ લે કન્યાની માલિકવાર અને સિયાવાળાના બાદરની માલિપા બે હણા કાઢે અને કદાચ મેલડી એ જગતે જોવે એ મારા કાનિયાને ઉતરો ન કરું ને તો મને કુડા કડાનિયાની નાગરીને ખોટ લાગી દેવો હાલ મોજૂદગીની માલિપા સિયાવાળાના બાદરની માલિપા જાવ ને એટલે કાનિયા જોગીની મેરડી જોવા જાવ બરાબર મેરડીનું પેલું વેલું બેહણું હોય તો સિયાવાળાના બાદરની માલિપા પછી જેમ જેમ માતા મેરડી કામ કરતી ગઈ ને એમ એમ માતા એને માણા એને પૂજતા ગયા છે ભાઈઓ પણ હાલ બાદરની માલિપા સિયાવાળાના બાદરની માલિપા જેથી સ્વામીનું કામ હતું ને તેથી મારી મેરડીએ કાનિયાને કીધું કાનિયા મારો માંડવો નાખી દે હે તને મનની માલિપા વિચાર આવે ને કે આખું ગામ સ્વામીનું છે પણ જ્યાં મારી મેરડીની ડાક વગાડ એ ઘરે ઘરે જો સ્વામી નો ધૂણા મૂકે તો મારી ખુલા કરંડિયાની નાગરીને ખોટું પડી જાય મેરડી માં જાય તોડી ખરો મારા વીર ખેતલા નાગણી ઓલા પિતા મારા વીર ખેતલા શંકર જેવા દે ઓડવેલી ધનોર એ દીદી દીદી
ઓલી ધનવતી નામની નાગણી એ વીર ખેતલા જન્મિયા એ મારા નવકુડ માં મારા વીર ખેતલા ના દેવ નો માવડી ભાવેશભાઈ મારી આયુ નો આગેવાન વીર ખેતલા લાલ લડાવતા હોય લાલભાઈ અને એ મારી આયુ નો આગેવાન આવે પણ કેવો આવે બાપ હે લડતો લડતો આવો રે લડતો લડતો આવ્યો દેવ નો આગેવાન એ બાડો લડતો લડતો આવ્યો એ બાડો લડતો લડતો આવ્યો તારા પાંચ મના ના ગુલાબ ગાવો રે મારા કે અલગાડા રાજા હે અલગાડા રાજા રે મારા હે અલગાડા રાજા રે થોડા ચાઈ ચમના નાગલા ચડાવો રે મારા દેખલ પાડા રાજા પણ હેવાની થઈ જા હાબદી એ મારી બાટી ને પણ ભાગલે મારી પીઠે કદાચ હોલાની થઈ ગયા હા બધી એ બાટીના કણ ભાગલે મારી હોલાની પીઠળ બાબો એ મારી પીઠળના ગુણગાન ગાતા હોય અને બે સમયની માલિકા માતાને યાદ કરવી પણ કેવી કરાય ભાઈ હે અરે આવો આવો મારા કુડની પીઠળ માતા રે मन तारी याद आवे કદાચ મારા દીકરાએ કદાચ આજે મારો મોટી ઝડકો માંડવો નાખ્યો ને મારી એ તારી દયાથી હાથે પુરાણ દ્વારા સવારે માં પીઠાની ધર્મની જાંબલી રોકી અને આજ હવારે માતાજીની ધર્મની જાંબલી વધે છે 24 કલાકની માલિકા આમ જો કોઈનું રોવાડું ખાંડું નથી રહ્યું મારી એ તારી દયા હોય ને તો થાય પણ આપણને આપણી માં ક્યારે સાંભળે એ મારો મત મારે બેનારી માં મને તારી યાદ આવે એ આવરે ના ભાઈ તારી યાદ આવે મારી માં મને થોડી પડાવે
કોટીવાડ કુટુંબની માલિકા માં પીઠણનો માંડવો છે ને માં પીઠણ આજે રમવા ઉતરી છે ભાઈ છેલ્લું કોઈ વારના માતાજીના જુવાર છે હે જે કોઈ મને પગે લાગવું હોય ભાઈ કરતા બહેનોમાં જેને કોઈ પણ પગે લાગવું હોય એ મારો બાપલો મન મૂકીને માતાજીના પગે લાગી લઈ જાઓ હા હા કેમ કે મેં કીધું ને કે આજનો લાવો લીજીએ કાલ ની કોને ખબર લાલભાઈ હે કાલ હવારે આમ જાતા હોય ને ફટાકિયા થઈ જાય કોઈને ખબર નથી રહેવાની પણ જ્યાં સુધી મોજ કર્યો ત્યાં સુધી મારી પીઠે મોજ કરાવશે અને છેલ્લું વારના જુવાર છે એટલે કોટીવાડ કુટુંબના 6 મહિનાના છોકરા જેવડા છોકરા મારો બકલો બાકી ન રહેવા દે પગે લાગવામાં એ તારી યાદ આવે મારા બાપડે પાણી ભરાય મારો ભગવાને બેનાલીમાં મને તારી યાદ આવે અમોજ જો થોડીક વાર હું બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે થોડી વાર મારો બપલો કોઈ હાકર ન લેતા પગે લાગી લે પછી જમદાર આપણે હાકર નો રાઉન્ડ રાખશું પણ જ્યાં સુધી પગે લાગતા હોય ને જ્યાં સુધી નમ્ર વિનંતી કરું કે ભાઈ પગે લાગવા વાળા બધા લાગી લ્યો પછી આપણે નિરાતે બધા હાકર નો એક રાઉન્ડ રાખશું હા બોલાવે આયન આવો ને બીરદારી મારી લાકડી વાળી શીખડ હા મારી તારો છે ભરોસો ને વિશ્વાસ રે મારી તારો ભરોસો વાળી તારો છે વિશ્વાસ રે એકલો રે મેલી કે મહાલ જેન મારા એ ક્યાં છે તારા નેહળમાં મારી ક્યાં છે તારા ગામડા તોરો પાડો રે બોલાવે આવો બેલાવારી માવડી છે તારા ગામો માતા
સાની છોકરો તો મોડી રે ઈ તોડમાં આ ભાઈ હેલારી ચિત્ર હા લખે મારી પીઠળમાં પોતાને જો આવો નવલે આપજે જોડી એ મોટો આવે લોકોડિયાની માં મારા લખારે ભવાની લખે મારી પીઠળ મારા બાપલો જેને હાકલ લઈ છૂટ છે મારા બાપલો હા પરિવાર પરિવાર મોજ કરી લે બાપા અને એ મારી પીઠળ આવતી હોય હરેશભાઈ એ મારી બેલા મારી પીઠળ મને લાડ લડાવ્યા લાકડી વાળી પીઠળ આવતી હોય બાપ એ લાકડી વાળી પીઠળ મારી લાકડી વાળી પીઠળ લાકડી યારી પીઠળ મારી લાકડી યારી પીઠળ
મારી પીઠળ નો મારી પીઠળ છે હા મારી લોકો જોવાની પીઠળ અને એવા મારા સૂર્ય રાવતા બાબો જહો મળી જહો જહો મારી જહો અને એવા મારા ખાના બાપા સૂર્ય રાવતા ભાઈ અને એવા મારા કોઠીવાડના જેને મોભી કહેવાય ભાઈ એવા અમારા કાના બાપા સુરવીરના લાડ લેતા હોય આપણે કેવા નમે તો બાપા બોલે નમે અરે રે આજે તું કાને મારા ઘર નામ બળ નમે તો ભલે નમે તું કાને મારા કાના બાપા કોઠીવાડના સુરવી પણ આ તો જેને વિસી ગળે ને વિસી ની વેદનાની ખબર હોય ગોમડું જેને જીવે ને ગોમડાના પીડાની ખબર હોય પણ કદાચ કોઠીવાડ કુટુંબની માલિકોથી મારા કાના બાપા જેથી વિદાય લીધી ને તેથી કુટુંબના દુઃખ પડ્યું એનાથી વધારે એમ કહેવાય મધના બેહનારી મારી પીઠણને દુઃખ પડ્યું આજ મારો 16મો ખબીર થયો આજ મારો બાનો દારૂ ભૂવો વયો ગયો પણ એક વાતનો હરખ છે કે આજ કદાચ રણ મેદાનની માલિકા જેને દુશ્મનોના માથા વાદી નામ જેને માથાના દાન દઈ દીધે ને પારિયાની માલિકા બેઠા છે કદાચ મારી કોઠીવાડના દીકરા કદાચ મને કાના બાપાને આમ જો હાથા તન મને ધનથી સોખા જમાડે ને બેટા ક્યાંય જવાની જરૂર નથી મને કાના ભૂવાને એક વાર કદાચ મને આમ જો મોટી ફાળકો સોખા જમાડ તમારી હારી ગયેલી બાજીઓ જો તમને જીતાડવા ન આવું ને તો તમારા કોઠીવાડના ખાધેલા સોખા મને કાના બાપાને હરામ થઈ જાય મારા કાના બાપા સુરવીર કહેવાય ભાવેશભાઈ એ રણ મેદાનની માલિકો જેને માથાના દાન દઈ દીધા હોય બાપા અને કદાચ જગતની માલિકા એ મારા કોઠીવાડનો મોભી મારો સુરવીર આવતો હોય પણ કેવો આવે બાપા
અમારે જોઈતી આસમાન ભાઈ અમારે જોઈતી આસમાન વાગે છે જોગીઓ બોલ માનવો નાખો મેદાનમાં વાગે છે જોગીઓ બોલ માનવો નાખો મેદાનમાં વાગે છે જોગીઓ બોલ માનવો નાખો મેદાનમાં વાગે છે જોગીઓ બાલા તલવાર નિયાળો દેવાય છે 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 લઈને જાઓ તમજોર માનવો નાખો મેદાનમાં લઈને જાઓ તમજોર માનવો નાખો મેદાનમાં તો આજનો દિવસ મારે આનંદનો કે મારો તમારા ખોટું વડે મળી પીઠોડે નોંધની મોંઘા મુલા માનવા માંડવે માંડવે મારી રમેશ ને મારી મોજુ કરે લાવો લાવો મારી પીઠોડે ના જતી હક ના ધન પ્યાલા